વિદ્યાર્થી મિત્રો, તો હવે આજે આપણે આપણો નવો પાઠ શરૂ કરીશું. બરાબર, આપણે આગળના પાંચ પ્રકરણ આપણા જોઈ ગયા. હવે અહીંયા આજે આપણે આપણો છઠ્ઠો પ્રકરણ, પ્રકરણ નંબર 6, એ આપણે અહીંયા આજે ચાલુ કરીશું. બરાબર, તો આગળ આપણે જોઈ ગયા એ પાઠમાં બધાને સમજણ પડી હશે એની આશા રાખું. બરાબર, અને જો કોઈને ના ખબર પડી હોય તો એ મને આઈને પૂછી શકે. આપણે જ્યાં રહીએ છીએ, જે જગ્યાએ છીએ, ત્યાં આજુબાજુ કોઈ પણ જાતનો અલગ અલગ પ્રકારનો કહી દે, બરાબર, ફેરફાર થતો હોય, ચેન્જ આવતો હોય.
જે ફેરફાર ઉલટાવી મૂળ પદાર્થમાં પાછો મેળવી શકાય તેવા ફેરફારને ઉલટાવી શકાય તેવો ફેરફાર કહે છે. બરાબર. હવે એના માટે આપણે અહીંયા પ્રવૃત્તિ આપી છે મૂળમાં, એ પ્રવૃત્તિ આપણે જોઈએ. બરાબર. તો અહીંયા આપણને પહેલી પ્રવૃત્તિ આપી છે ફુગ્ગો. ફુગ્ગો તો બધાને ખબર જ હશે ફુગ્ગો કે ફુગ્ગો ફૂલાય. હવે ફુગ્ગો ફૂલે કઈ રીતે? ફુગ્ગાની અંદર જેમ જેમ હવા ભરવામાં આવે, જેટલી વધુ હવા ભરવામાં આવે એટલો ફુગ્ગો ફૂલીને મોટો બનતો હોય છે. બરાબર. હવે ફુગ્ગાની અંદર હવા નથી તો ફુગ્ગાનું કદ કેટલું છે? આટલું નાનું. બરાબર. ખબર છે. પણ જેમ જેમ એની અંદર હવા ભરવામાં આવે છે એમ એમ ફુગ્ગો ફૂલીને કેવો થાય છે? મોટો બનતો જાય છે. બરાબર. તો ફુગ્ગાની અંદર જ્યારે હવા નહોતી ત્યારે ફુગ્ગાનું કદ કેટલું હતું? આટલું હતું, નાનું હતું. બરાબર. પણ જ્યારે એની અંદર હવા ફૂગવામાં આવી, હવા ભરવામાં આવી તો ફુગ્ગાનું કદ ફૂલીને, ફુગ્ગાની જે પ્રમાણ હોય એ પ્રમાણમાં ફુગ્ગો ફૂલીને મોટો બનતો હોય છે, ફૂલદાડા જેવું થઈ જાય છે. બરાબર. હવે અહીંયા આપણે એ જોવાનું છે કે ફુગ્ગો ફૂલ લેવાય નહોતો ત્યારે નાનો હતો, ફુગ્ગો ફૂલાયો એટલે મોટો થયો. બરાબર. તો એના કદની અંદર ફેરફાર શું થયો? એના કદની અંદર ફેરફાર થઈ ગયો, નાનું હતો પછી મોટું થયું. તો હવે આપણે એ જોવાનું છે કે ફુગ્ગો ફૂલાયો તો હવે ફુગ્ગાને શું પાછો નાનું કદ જે હતું એમ એટલા કદમાં શું લાવી શકીએ છીએ કે નથી લાવી શકતા? બરાબર. તો ફેરફારને ઉલટાવી શકીએ છીએ કે નથી ઉલટાવી શકતા એ જોવાનું છે. અહીંયા પ્રવૃત્તિ આપણે ખાલી એટલી કરવાની છે કે ફુગ્ગાને ફૂલાવવાનું કાર્ય કરવાનું છે. બરાબર. તો એના માટે સાધન હોય છે ફુગ્ગો. હવા ભરવા માટે તો આપણે મોઢા હવા દ્વારા આપણે ફૂલાઈ શકીએ છીએ. બરાબર. તો પ્રવૃત્તિ એટલે આપણે ફુગ્ગો લેવાનો છે, ફુગ્ગાને મોં દ્વારા ફૂલાવવાનો છે, એની અંદર હવા ભરવાની છે એટલે એનું કદ વધારશે. બરાબર. નાનો હતો એમાંથી મોટું કદ થશે. હવે ફુગ્ગાની અંદર જ્યારે હવા ભરાય છે ત્યારે પછી આપણે એનું અવલોકન કરીશું. બરાબર. અને અવલોકન કર્યા પછી એ જે ફુગ્ગો છે એની અંદરથી આપણે હવા બહાર કાઢી નાખીશું. બરાબર. તો હવા બહાર કાઢી નાખ્યા પછી શું ફરીથી જે ફુગ્ગો મૂળ સ્થિતિમાં હતો એ સ્થિતિમાં આવી ગયો? મૂળ સ્થિતિ એટલે કે જે પહેલા સ્થિતિ હતી એ સ્થિતિમાં આવી ગયો. જો આવી ગયો હોય તો શું થાય કે એ ફેરફારને ઉલટાવી શકાય તેવો ફેરફાર મળી શકીએ છીએ. બરાબર. જો અહીંયા ફુગ્ગોમાં આપેલું છે કે ફુગ્ગો ફૂલાવે છે. બરાબર. ફુગ્ગો ફૂલાવે છે, ફૂલીને મોટો થયો. મોટો થયો હવે એ ફુગ્ગાની અંદર જે હવા છે એ હવાને જો ધીરે ધીરે આપણે બહાર કાઢી નાખીએ. બરાબર. તો શું ફુગ્ગો એની મૂળ સ્થિતિમાં પાછો આવી જાય છે? તો આવી જાય છે. બરાબર. શું થાય છે? આવી જાય છે. તો માટે એ શું થશે કે તે ઉલટાવી શકાય તેવો ફેરફાર આપણે મળી શકીએ છીએ. બરાબર. અહીંયા પ્રવૃત્તિ છે ફુગ્ગો ફૂલાવો એ ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એ સમજાવવું. બરાબર. સાધન સામગ્રીમાં ફુગ્ગો અવલોકન, ફુગ્ગો અવલોકન. હવે આ પ્રવૃત્તિ આપણે કરી લીધી. બરાબર. પછી અવલોકનમાં શું આવે છે? ઉલટાવી શકાય તેવી પ્રક્રિયા છે, તેવો ફેરફાર છે. બરાબર. તો આ ખબર પડી. તો હવે એ જ રીતે બીજી પ્રવૃત્તિ આવે છે કે કાગળના ટુકડાને, અહીંયા કાગળનો ટુકડો લેવાનો છે, કાગળના ટુકડાને હાળીને વિમાન બનાવવું. આપણને ખબર છે નાના આપણે હોઈએ અત્યારે પણ આપણે પેલું વિમાન કાગળમાંથી વિમાન બનાવીને આમ ઉડાડતા હોઈએ છીએ. બરાબર. આમ હવાની અંદર આમ નાખીએ એટલે વિમાન ઉડતું હોય છે થોડી વાર, એટલે કહીએ કે મારું વિમાન ઉડ્યું. બરાબર. તો વિમાન બનાવવું એ ઉડાવી શકાય તેવો ફેરફાર છે, એટલે કે આપણે કાગળમાંથી વિમાન બનાવ્યું પણ એ વિમાનમાંથી ફરીથી આપણે કાગળ બનાવી શકીશું. તો એ પ્રવૃત્તિ જોઈએ. એ પ્રવૃત્તિમાં શું કરશો? એ કોઈ પણ કાગળ હોય. બરાબર. આ કાગળ લઈશું. હવે એ કાગળને મને નથી આવડતું વિમાન બનાવતો. બરાબર. પણ જેને આવડતું હોય. બરાબર. તો આપણે આમ કાઢીને નીચે કંઈ પણ રીતે વિમાન બનાવતા હોય. બરાબર. તો એ રીતે આપણે વિમાન બનાવી શકીએ. બરાબર. સોરી ટ્રાય કરો. બરાબર. આવડતું તો મને બીના જો બને તો ઠીક નથી વિમાન લાઈ કે જો પણ સમજી લો. બરાબર. તો આ જે વિમાન જે બનાવ્યું
કારણ હું ફરીથી ફાટ્યા વગર કે તોડ્યા વગર એમની પરિસ્થિતિમાં આવી શકશે તો એ જોવાનું છે બાકી માં બનાવી બરાબર વિમાન બની ગયું એટલે પ્રવૃત્તિ આપણે થઈ ગઈ એટલે કાગળ નું પૂરો લેવાનો હતો બરાબર અને આપણે વિમાન બનાવી લીધું હવે આ કાગળ કાગળ બનાવી છે શું ફરી તો આ રીતે જે રીતે એને ફોલ્ડ કરી દો એ રીતે સ્થાની અને ડિફોલ્ડ કરવાના બરાબર તો ફરીથી આખો કાગળ આપણને મળી ગયો કોઈ જગ્યાએ કાગળ ફાટ્યો નથી કોઈ જગ્યાએથી કાપ્યો નથી ફરીથી આપણને કાગળ પોતાના જે સ્વરૂપમાં તે સ્વરૂપમાં મળી ગયો બરાબર તો અહીંયા આ વ્યાખ્યા કેવું ગણાય હવે તો ઉલટાવી શકાય અહીંયા એક કે અવલોકનમાં શું અધ્યુત પ્રવૃત્તિ કરે છે કે કાગળનો કાગળને યોગ્ય રીતે વાળી વિમાન બનાવી અને વિના વિમાન બનાવી શકાય છે અને તે કાગળને સીધો કરી મૂળ સ્થિતિમાં પુનઃ પ્રાપ્ત કરાય છે પુનઃ પ્રાપ્ત એટલે કે ફરીથી મેળવી શકાય છે તો નિર્ણય શું કે હા આ પદ્ધતિ જે છે કાગળ દ્વારા વિમાન બનાવવાની અને કાપ્યા કે ફાડ્યા વગર તો એ ફેરફાર જે છે એ ઉલટાવી શકાય તેવો ફેરફાર છે બરાબર હવે એ જ રીતે બીજી ત્રીજી પદ્ધતિ આપેલી છે કે આપણને ક્રોધો લોડ બધાને ખબર છે અનાજ ધાન્ય એમાંથી આપણે ઘઉં દળાય અને રોટલી બનાવવા માટે લોટ બનાવતા હોઈએ છીએ બરાબર લોટ જે ઘઉં દળાય ને રોટલી બને એ લોટને બાંધી બરાબર અને આપણે રોટલી બનાવતા હોઈએ છીએ તો અહીંયા પ્રવૃત્તિ જે છે એ ઘઉંના લોટની કણકના પિંડામાં બફર લોટ બાંધો કણક બરાબર પછી એના પિંડા એટલે કે લુવા આપણે જે લુવા કરીએ લુલા લુવા બરાબર એ પિંડામાંથી રોટલી બનાવવાની છે રોટલી ભણવાની છે અને રોટલી ભણ્યા પછી એ રોટલી ભણાઈ ગઈ બરાબર રોટલી આપણે ઘોળ બનાવી પણ શું એ રોટલીને ફરીથી આપણે પિંડામાં ફેરવી શકીશું તો એ ફેરફાર જોવાનું છે એ ફેરફાર શું ઉલટાવી શકાય છે તો જોઈએ આપણે લોટ બાંધવાનો છે પછી એમાંથી આપણે પિંડા બનાવવાના એટલે ગુલ્લા કરવાના છે પછી અહીં આપણે રોટલી ભણવાની છે રોટલી ખાલી ભણવાની છે બરાબર શેકવાની નથી રોટલી બનાવવાની છે રોટલી બનાવી દઈ પણ એનો શેપ બરાબર નથી આકાર ગોળ થયો નથી તો ફરીથી આપણે ગોળ આકાર લેવો છે તો શું ફરીથી એ રોટલીને આપણે પિંડામાં ફેરવી શકીશું આ પ્રવૃત્તિ છે બરાબર તો કહે છે કે હા એના માટે સારું સારું કરી લીધી છે ઘઉંના લોટની કણક વેલણ અને આટલું રોટલી બનાવવા તો અવલોકનમાં એ છે આ પ્રવૃત્તિ કરી પછી અવલોકનમાં એ જોવા મળે કે કણકના પિંડામાંથી રોટલી બને છે બરાબર એ રોટલીને ફરીથી પિંડામાં પરિવર્તિત કરી શકાય છે બરાબર કેમ કે એને શેકી નથી એ હજુ કાચું જ મટી ગયા છે બરાબર કાચું થયું નથી તો ફરીથી એને આપણે પિંડામાં ફેરવી શકીએ છીએ તો નિર્ણય છે કે ઘઉંના લોટની કણકના પિંડા ખાતી રોટલી વણવી એ ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એટલે કે પિંડામાંથી રોટલી પણ બને છે અને રોટલી ભણ્યા પછી એ રોટલીને ફરીથી આપણે પિંડામાં ફેરવી શકીએ છીએ બરાબર તો અહીંયા આ જે ત્રણ પ્રવૃત્તિ જોઈ એ પ્રવૃત્તિ આપણે જોઈએ કે ઉલટાવી શકાય એવી પ્રવૃત્તિ કે એ જે પ્રવૃત્તિ છે જે પદ્ધતિ છે એમાં ફેરફાર આવે પછી એ ફેરફાર ફરીથી પાછું આપણે પુનઃ સ્થિતિમાં લાવી શકીએ છીએ બરાબર ચલો હવે અહીંયા સુધી આપણે ઉલટાવી શકાય તેવા ફેરફાર જોઈએ હવે અહીંયા જોઈએ છીએ ઉલટાવી ન શકાય તેવા ફેરફાર કોને કહેવાય તો ઉલટાવી ન શકાય એટલે કે જે કંઈ પણ ફેરફાર આપણી આગળ પાછળ આની આજુબાજુ થાય છે એ ફેરફાર એક વાર થઈ ગયા પછી ફરીથી મૂળ સ્થિતિમાં આવતો અને કોર એ પદાર્થ ફરીથી મૂળ સ્થિતિમાં જાય તો ઉલટાવી શકાય તેવો પદાર્થ એના માટે આપણે અલગ અલગ પ્રવૃત્તિ જોઈ ઉગાની કારણની રોટલી બનાવવાનું બરાબર હવે અહીંયા એ જોવાનું છે કે ઉલટાવી ન શકાય એટલે ફરીથી પુનઃ સ્થિતિ એને મેળવી શકાય નહીં તેવા ફેરફારને ઉલટાવી ન શકાય તેવા ફેરફારો કરીએ બરાબર એના માટે અહીંયા પ્રવૃત્તિ આ જે પ્રવૃત્તિ લીધી છે આપણે અહીંયા એની એ જ પ્રવૃત્તિ છે પણ થોડે ઘણા અંશે ફેરફાર કરેલો છે સમજવા માટે બરાબર ચલો હવે અહીંયા પહેલી પ્રવૃત્તિ આપણે જોઈએ કે ફૂગ
પછી જે આપણે ટાંકણી કે અણીદાર પેન્સિલ છે એ અણીદાર પેન્સિલ કે ટાંકણીને આપણે ફૂટબેક ઉપર આમ ખોપવાની છે, ઉજાડવાની છે, બરાબર? તો તરત શું થશે? પ્લાસ્ટિક બમ, બરાબર, ફૂટી જશે. ઉપર શું થશે? ફૂટી જશે, કેમ કે એની જે સપાટી છે એ ફૂલ્યો છે, એટલે એની જે સપાટી છે એ પડલી થઈ ગઈ, બરાબર? તો એ પડલી થઈ ગઈ સપાટી પર જો અંદર વસ્તુ મારવામાં આવે તો એ ફૂટી જતી હોય છે. તો અહીંયા એ જ થયું કે ફૂગો ફૂટી ગયા બાદ હવે એ જે ફૂગો છે એ ફૂટી ગયો, બરાબર? હવે ફૂગો ફૂટી ગયો પણ શું ફરીથી આપણે જે ફૂગા મૂળ સ્તર પર એ મૂળ સ્તર પર આવી શકે? તો કહી તો ના, કેમ કે ફૂગો ફૂટી ગયો, ફૂટી ગયો એટલે ટુકડા થઈ ગયા એના, એટલે ટુકડા થઈ ગયા એટલે ફરીથી પાછું એ ફૂગો બની શકે? અહીંયા આપણે શું કરીશું? અહીંયા જે ઘઉં અને આગળનો લીધો છે એ જ પ્રવૃત્તિ